નમસ્તે મિત્રો, રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય કર્યો છે। જાતિના દાખલાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે। આ કોને ફાયદો મળશે, કેટલો ફાયદો મળશે, કેટલા વિદ્યાર્થીઓને, યુવાનોને અને વાલીઓને ફાયદો થશે તેની માહિતી તમને આપીશું। મિત્રો, લાખો યુવાનો, વિદ્યાર્થીઓને, વાલીઓને આનાથી ફાયદો થવાનો છે તેની તમામ ડિટેલ સાથેની ઓફિશિયલ માહિતી તમને આપીશું। તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જે તમને માહિતી આપું છું તે ઓફિશિયલ માહિતી છે, સાચા સરકારી આંકડાની માહિતી છે, તો ખાસ ધ્યાનથી વિડીયો જોજો। રાજ્યના લાખો યુવાનો, વિદ્યાર્થીઓ, બાળકો, વાલીઓ માટે મુખ્યમંત્રીનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે। આવકની દાખલાની મુદતની અંદર 1 વર્ષની વધારાનો નિર્ણય છે। સાથે સાથે નોન ક્રિમિલિયરના પ્રમાણપત્રની મુદતમાં પણ 1 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે। 17 લાખથી વધુ વિદ્યાર્થી છે જેનો આને ફાયદો થશે। રાજ્યની અંદર 17 લાખ એવા વિદ્યાર્થી છે તેને આના અંતર્ગતથી ફાયદો થશે। હવે આગળ ડિટેલમાં આપણે જોઈએ માહિતી, તો મુખ્યમંત્રીએ એવો નિર્ણય કર્યો છે કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા આવકના દાખલાઓ પ્રમાણપત્ર જેની મુદત તારીખ 31/3/2020ના રોજ પૂરી થતી હતી તે 1 વર્ષ એટલે કે 31/3/2021 સુધી વધારી આપવામાં આવી છે। એટલે જેને 31/3/2020ના રોજ આવકના દાખલા નોન ક્રિમિલિયરની મુદત પૂરી થતી હતી તેમાં 1 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે તે મુદત 31/3/2021 સુધીની કરવામાં આવી છે। હવે આગળ જોઈએ તો એસસીબીસી માટેના નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની આવકના દાખલાની સમય મર્યાદા 3 વર્ષની હોય છે। તેથી મુખ્યમંત્રીશ્રીએ એવો પણ નિર્ણય કર્યો છે કે આવા જે નોન ક્રિમિનલ પ્રમાણપત્રની સમય મર્યાદા તારીખ 31/3/2020ના રોજ પૂરી થતી હોય તે આપોઆપ 31/3/2021 સુધી એટલે કે 1 વર્ષ માટે વધારી દેવામાં આવી છે। આ મુદત વધારા માટે તેમણે મામલતદાર કચેરી કે કોઈ સક્ષમ અધિકારી સમક્ષ જવાની કે ઓનલાઈન અરજી કરવાની જરૂર રહેશે નહીં। મિત્રો, આ ખાસ મહત્વનો નિર્ણય છે કે તમારે આ મુદત વધારા માટે ક્યાંય તમારે જવાનું નથી, ઓનલાઈન કોઈ પ્રોસેસ કરવાની થતી નથી। ડાયરેક્ટ તમારી મુદત જેમને 31/3/2020ના રોજ પૂરું થતું હતું તેમને 31/3/2021 સુધી ગણવામાં આવશે। હવે આ નિર્ણયથી કેટલો ફાયદો થાય છે તે જોઈએ તો મુખ્યમંત્રીના નિર્ણયથી આવકના દાખલા માટે રાજ્યના 13,92,000 અને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માટે 2,98,000 લાભાર્થીઓ મળીને કુલ 17 લાખ જેટલા લોકોને આનો લાભ થવાનો છે। લોકડાઉન બાદ હવે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થતાં આવા લાખો યુવાનોને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટના દાખલા મેળવવા મામલતદાર કચેરી કે સરકારી કચેરીએ જવું નહીં પડે। તારીખ 31 માર્ચ 2020 પૂરા થતાં આવા દાખલા વધુ 1 વર્ષ એટલે 31/3/2021 સુધી માન્ય રહેશે। રાજ્યના અનુસૂચિત જાતિ, જનજાતિ, એસસીબીસી યુવાનોને લોકોને જે જાતિ પ્રમાણપત્ર આપવામાં આવે છે તે આજીવન માન્ય રહે છે। આવા એસસી, એસટી, એસસીબીસી જાતિ પ્રમાણપત્ર ધારકોએ પણ જે તે સક્ષમ અધિકારી પાસેથી મેળવેલા પ્રમાણપત્રો માન્ય રહેશે। એટલે મિત્રો, સરકારના મહત્વના નિર્ણય હતા જેની ઓફિશિયલની માહિતી છે, સરકારી પરિપત્રની જે માહિતી છે તેમને આપી છે। આનાથી 17 લાખથી વધુ વિદ્યાર્થીને ફાયદો થવાનો છે। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।